વિડીયો અંદર મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો। મેસી 241 આ ટ્રેક્ટર વેચવાનું છે ફૂલ જવાબદારી સાથે। વિડીયો પૂરો જોતા રહેજો। ટ્રેક્ટરની હું તમને ટોટલ માહિતી આપી દઈશ। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર આવા વિડીયો દરરોજ જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરજો। સુજલભાઈને આ મેસી ટ્રેક્ટર વેચવાનું છે। મેસી 241 ડીઆઈ ફર્ગુસન ટ્રેક્ટર ટોપ મોડેલ ટ્રેક્ટર છે। આખું શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર 2019ના મોડેલનું ટ્રેક્ટર છે અને સાવ ઓછું ચાલેલું છે। માત્ર 1083 કલાક ઓરિજિનલ ચાલેલું આ ટ્રેક્ટર। ગેર હાઇડ્રોલિક એન્જિન 100% છે। કંપની કલર કંપની ફિટિંગ એન્જિન, કોઈ પણ પ્રકારની છેડછાડ કરેલી નથી ટ્રેક્ટરની અંદર। બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ તમે જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો। પહેલા સુજલભાઈનો કોન્ટેક કરજો। સુજલભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો સુજલભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે। બાકી વન ઓનર એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે। બેટરી સારી સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે। વાયરિંગ બધું કમ્પ્લીટ છે। લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા છે। વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો। ટાયર મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે। ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ। કિંમતની વાત કરું તો 5 લાખ કિંમત રાખવામાં આવેલી છે, જે અંદાજિત છે। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી। તમારે આ સુજલભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કોડીનાર, જિલ્લો ગીર સોમનાથ અને અળવી ગામે જોવા મળશે। ટ્રેક્ટર લેવું હોય તો સુજલભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે 9721 વાળા વોટ્સએપ નંબર આવે તેમાં હાઈ લખી મેસેજ કરજો। યુટ્યુબ ચેનલની લિંક મોકલીશ, લિંક ઉપર ક્લિક કરી ટ્રેક્ટર લઈ શકશો। વિડીયોની નીચે સુજલભાઈ નામ અને 63 5 58 વાળા નંબર આવે તેમાં ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।